હેલો મિત્રો, સ્વાગત છે તમારું જુલીસ કિચનમાં। આજે આપણે બનાવીએ ઢાબા સ્ટાઇલ ટ્રેડિશનલ ગુવાર ઢોકળીનું શાક। આ કાઠિયાવાડી ગુવાર ઢોકળીનું શાક બનાવવું એકદમ સરળ છે। જો ગુવારનું શાક એમનેમ ના ભાવતું હોય તો ઢોકળી એડ કરીને બનાવશો તો એકદમ સ્વાદિષ્ટ શાક બનશે। નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો। બનાવવાનું સ્ટાર્ટ કરીએ તો સૌપ્રથમ 200 ગ્રામ ગુવારને મેં સારી રીતે ધોઈને આ રીતે બે ભાગમાં કટ કરી લીધો છે। શાક બનાવતા પહેલાં આપણે ઢોકળી બનાવી લઈએ। તો એક મિક્સિંગ બાઉલ લઈ તેમાં અડધો કપ ચણાનો લોટ અને 3 ટેબલ સ્પૂન ઘઉંનો ઝીણો લોટ એડ કરી દઈએ। હવે તેમાં મસાલા કરી દઈએ તો સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ટીસ્પૂન હળદર પાવડર, 1 ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણાજીરું પાવડર, 2 પિંચ જેટલી હિંગ, અડધી ટીસ્પૂન ગરમ મસાલો, 1 ટેબલ સ્પૂન તલ, 1 ટીસ્પૂન અજમો। અજમાનો ટેસ્ટ ઢોકળીમાં એકદમ સરસ લાગે છે। ચપટી ખાવાનો સોડા, 1 ટીસ્પૂન ખાંડ, અડધા લીંબુનો રસ, કોથમીર અને મોણ માટે 1 ટેબલ સ્પૂન તેલ એડ કરી બધી જ વસ્તુને મિક્સ કરી દઈએ। તો બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ ગઈ છે। હવે થોડું થોડું પાણી એડ કરતા જઈને સોફ્ટ લોટ બાંધી લઈએ। આપણે જે રોટલીનો લોટ બાંધીએ છીએ તેવો જ એકદમ નરમ લોટ બાંધવાનો છે। તો લોટ સરસ બંધાઈ ગયો છે। હવે તેમાં થોડું તેલ એડ કરીને લોટને આ રીતે થોડો મસળી લઈએ। તો આપણો ઢોકળી માટેનો લોટ તૈયાર થઈ ગયો છે। હવે આપણે ઢોકળી બનાવી લઈએ। હવે હાથમાં થોડું તેલ લગાવી દઈએ જેથી ઢોકળીનો લોટ હાથમાં ચીપકે નહીં। હવે એક નાનો લુઓ લઈ તેને પહેલાં રાઉન્ડ શેપ આપી દઈએ, પછી હાથેથી દબાવીને આ રીતે ઢોકળી તૈયાર કરી લઈએ। આ ઢોકળીને તમે દાળ ઢોકળીમાં જેમ ઢોકળી બનાવીએ એ રીતે વણીને તેના પીસ કરીને પણ એડ કરી શકો છો, પરંતુ હું અહીં આ રીતે ઢોકળી બનાવું છું। ઢોકળીની થિકનેસ આટલી જ રાખવાની છે। જો વધુ જાડી રાખશો તો તે અંદરથી થોડી કાચી રહેશે। તો આ રીતે મેં બધી જ ઢોકળી તૈયાર કરી લીધી છે। હવે આપણે શાક બનાવી લઈએ। ગુવાર ઢોકળીના શાકને કુકરમાં જ બનાવવાનું છે। તો કુકરમાં 3 ટેબલ સ્પૂન તેલ એડ કરી દઈએ। તેલ ગરમ થાય એટલે આખું જીરું એડ કરીએ અને તેને થોડું કકડવા દઈએ। હવે તેમાં 1/4 ટીસ્પૂન હિંગ એડ કરી અને કટ કરેલો ગુવાર એડ કરી દઈએ અને મીડિયમ ગેસની ફ્લેમ પર ગુવારને 2 મિનિટ માટે સોતે કરી લઈએ। હવે તેમાં અડધી ટીસ્પૂન હળદર પાવડર અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી તેને મિક્સ કરી દઈએ। હજુ ગુવારને 2 મિનિટ માટે સાતળવા દઈશું જેથી ઢોકળી અને ગુવાર બંને એકસાથે ચડી જાય। લગભગ 2 મિનિટ જેવું થયું છે। હવે તેમાં 1 ટેબલ સ્પૂન લસણવાળી ચટણી અને 1 ટીસ્પૂન ધાણાજીરું પાવડર એડ કરી તેને ગુવાર સાથે સારી રીતે મિક્સ કરી દઈએ। લસણવાળી ચટણી ગુવારના શાકમાં એડ કરવાથી શાકનો ટેસ્ટ એકદમ સરસ આવે છે। તેને પણ 1 મિનિટ માટે સાતળીશું જેથી લસણનો કાચો સ્વાદ આપણા શાકમાં ના આવે। ચટણી સરસ સતળાઈ ગઈ છે તો હવે તેમાં 1.5 કપ જેટલું પાણી એડ કરી દઈએ અને હવે પાણીને થોડું ઉકળવા દઈએ।
પાણી સરસ ઉકળવા લાગ્યું છે. હવે તેમાં ઢોકળી એડ કરી દઈએ. આ રીતે ઢોકળીને છૂટી છૂટી જ એડ કરીશું, નહીં તો ઢોકળી એકબીજા સાથે ચીપકી જશે. ઢોકળી સરસ ડૂબી ગઈ છે. જો આ ટાઈમે પાણી ઓછું લાગતું હોય તો અડધા કપ જેટલું પાણી એડ કરી દેવાનું. અને હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરી અને મીડિયમ ટુ લો ફ્લેમ પર 3 થી 4 વિસલ કરી લઈએ. ત્રણ વિસલ થઈ ગઈ છે. હવે ઢાંકણ ખોલી લઈએ અને ગુવારને ચેક કરી લઈએ. તો આપણો ગુવાર સરસ ચડી ગયો છે. અને જો શાકમાં વધુ રસો રાખવો હોય તો આટલો રસો રાખવાનો, પરંતુ હું અહીં ગેસની ફ્લેમ હાઈ રાખી અને રસાને થોડો બાળી લઈશ. હવે શાકને વધુ ટેસ્ટી બનાવવા માટે 1 ટેબલસ્પૂન લીંબુનો રસ અને 1 ટીસ્પૂન ખાંડ એડ કરી દઈએ અને તેને પણ મિક્સ કરી લઈએ. હવે શાકમાં પરફેક્ટ રસો થઈ ગયો છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને શાકમાં થોડી કોથમીર એડ કરી તેને પણ મિક્સ કરી લઈએ. તો આપણું શાક તૈયાર છે. હવે સર્વ કરી લઈએ. એક સર્વિંગ બાઉલ લઈ તેમાં ગરમા ગરમ ગુવાર ઢોકળીના શાકને સર્વ કરી લઈએ. આ શાક ગરમા ગરમ ફુલકા રોટલી અથવા તો પરોઠા સાથે એકદમ સરસ લાગે છે. જો તમને આ રેસીપી પસંદ આવી હોય તો રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.